ભગવાનના ચરણોમાં વંદન કરી અને આપણે શરૂઆત કરીએ. મંગલતાને વધાવીએ. મંગલાચરણથી શરૂઆત કરીએ. ओम अज्ञानातिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पाद सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण बधाने। આજનો અધ્યાય 8 खूब सरस अध्याय છે અને આ અધ્યાયમાં આર્ટ ઓફ ડાઈંગ ભગવાને શીખવાડેલું છે। ભગવત પ્રાપ્તિ નામ છે આ અધ્યાયનું અને બીજા બધા આચાર્યોએ આ અધ્યાયને અક્ષર બ્રહ્મ યોગ નામ આપ્યું છે। આપણા શ્રીલા પ્રભુપાદે ભગવત પ્રાપ્તિ નામ આપ્યું છે। ખૂબ સરસ અધ્યાય છે। તો 7મા અધ્યાયમાં આપણે જોઈશું કે ભગવાને કહ્યું કે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મારી ભૌતિક શક્તિઓ છે અને બીજું પણ આપણે ભૌતિક જગતમાં આ ભગવાનને જો જાણવા હોય તો કેવી રીતે જાણી શકીએ એના વિશે પણ ભગવાને આપણને ખૂબ સરસ રીતે જણાવ્યું। કેમ કે ભૌતિક જગતમાં આપણે આ મટીરિયલ વર્લ્ડમાં જ્યાં રહી રહ્યા છીએ ત્યાં આપણને ભગવાન દેખાતા નથી, એટલે આપણે ભગવાનને જાણી કેવી રીતે શકીએ। તો એ વિશે ભગવાને કહ્યું કે હું પાણીનો સ્વાદ છું, આપણે બધું સૂર્ય અને ચંદ્રનો હું પ્રકાશ છું। એ પછી ભગવાને કીધું પૃથ્વીની આદ્ય સુગંધ હું છું, તપસ્વીઓનો તપ હું છું, પુરુષોમાં સામર્થ્ય હું છું। એ બધું ભગવાને 7મા અધ્યાયમાં આપણને ખૂબ સરસ રીતે જણાવ્યું અને ભગવાનને એ રીતે આપણે જાણી શકીએ ભૌતિક જગતમાં, એમની શક્તિને આપણે અનુભૂતિ કરી શકીએ ભૌતિક જગતમાં। અને બીજું ભગવાને કીધું કે જે પણ ભૌતિક છે આધ્યાત્મિક છે એ બધું મારા થકી જે મૂળ સ્તોત્ર છે એ ભગવાન છે। ઉદ્ભવ જે છે એ બધું ભૌતિક શક્તિ ભૌતિક પ્રકૃતિ આધ્યાત્મિક જે પણ છે એ બધું આધ્યાત્મિક જગત જે છે એ પણ ભગવાન માંથી જ ઉદ્ભવ થયેલું છે અને ભગવાનની શક્તિઓ છે બધી। તો આ આપણે અધ્યાય 7માં ખૂબ સરસ રીતે આપણે જાણી ગયા। આજનો અધ્યાય 8મો ખૂબ સરસ અધ્યાય છે। આ અધ્યાયમાં 6 વિભાગો છે, આપણે આઈ થિંક આજે 3 વિભાગ કવર કરવાની કોશિશ કરીશું। તો 1 થી 4 જે શ્લોક છે એમાં અર્જુનજીના પ્રશ્નો છે અને ભગવાને જવાબ આપ્યા છે। પૂર્ણ પુરુષોત્તમ ભગવાને એના જવાબ આપ્યા છે 3 અને 4 શ્લોકમાં, અને 1 અને 2 શ્લોકમાં અર્જુનજીએ પ્રશ્નો પૂછ્યા છે। ખૂબ સરસ પ્રશ્નો અર્જુનજીએ પૂછ્યા છે। આજનો અધ્યાય ખૂબ સરસ છે, આર્ટ ઓફ ડાઈંગ। તો મૃત્યુને કેવી રીતે સુધારવું એ આ ભગવાને આ અધ્યાયમાં ખૂબ સરસ રીતે શીખવાડ્યું છે। આર્ટ ઓફ લિવિંગ તો ભગવાન શીખવાડે જ છે, કેવી રીતે જીવવું એ તો ભગવાન શીખવાડે જ છે, પણ તે છતાં પણ આપણે આપણા માતા પિતા આપણા ગુરુજનો આપણો સમાજ જ્ઞાતિ એ બધામાંથી ઇવન આપણે આપણા જીવનના અનુભવો ઉપરથી પણ આપણે ઘણું શીખીએ છીએ। આપણી આ જીવનમાં એવા ઘણા અનુભવો થકી પછી આપણે એ ઘણી બધી બધું શીખીએ આખા જીવનમાં અને પછી આપણે એ રીતે આપણા કેરેક્ટરને ડેવલપ કરતા હોઈએ છીએ। તો ખૂબ સરસ આર્ટ ઓફ લિવિંગ તો શીખવાડે જ છે ભગવાન, પણ અને આપણે આ રીતે પણ જાણીએ છીએ, પણ મૃત્યુને કેવી રીતે સુધારવું એ કોઈ શીખવાડતું નથી, એ ભગવાન કૃષ્ણ શીખવાડે છે। તો આજનો અધ્યાય જે છે 8 ખૂબ સરસ અધ્યાય છે અને મૃત્યુને કેવી રીતે સુધારવું એ ભગવાન આપણને શીખવાડે છે। ઇવન
બીજો એક 7મા અધ્યાયમાં એક શ્લોક હતો, બહુનામ જન્મ નામંતે જ્ઞાનવાનમ મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. 7મા અધ્યાયનો 19મો શ્લોક હતો આ. અને એમાં ભગવાન કહે છે કે અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે એ મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે, પણ આવો મહાત્મા બહુ દુર્લભ હોય છે એવું ભગવાને કહ્યું હતું. 7મા અધ્યાયમાંના 19મા શ્લોકમાં ભગવાને આપણને જણાવ્યું હતું. પરંતુ ભગવાને બહુનામ જન્મના મંતે અનેક જન્મો પછી આપણે ભગવાન પાસે પહોંચી શકીએ છીએ અને આપણને જ્ઞાન થાય છે. પરંતુ અહીંયા ભગવાને શોર્ટકટ આ અધ્યાયમાં ખૂબ સરસ રીતે જણાવ્યું છે. આપણે લેવલ 1માં પણ જોઈ ગયા છીએ. એ શોર્ટકટ કયો હતો કોઈને ખ્યાલ છે? આપણે ભરત મહારાજની કથા પણ જોઈએ છીએ કે આપણે ભગવાનને આ જન્મમાં પણ ભગવાન પાસે જવું હોય કે ભગવાનની અનુભૂતિ કરવી હોય તો આપણે કેવી રીતે કરી શકીએ, ખૂબ સરસ રીતે જણાવ્યું છે. કોઈની યાદ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જી. તમે ભરત રાજાની વાત કરી એટલે એમાં તો એટલું કે જન્મ મરણ વખતે એમને હરણમાં જીવ રહી ગયો હતો, તો એ રીતે એટલે અંતકાલે ભગવાનનું સ્મરણ કરીને પણ આપણે ભગવાન ધામમાં પહોંચી શકીએ છીએ. જોકે એ સહેલું નથી, એટલે આપણે ચેન્ટિંગ કરતા રહીએ તો ચિત્તની શુદ્ધિ થતા અંતે કદાચ ભગવાનની યાદ આવી જાય. ખૂબ સરસ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. તો ભગવાને આ 2 પોઈન્ટ આપણને કીધા હતા. આજે આપણે ડિટેલમાં જોવાનું છે કે ભગવાન આજે શું કહે છે. તો 2 પોઈન્ટ કીધા છે કે શોર્ટકટ બતાવ્યો છે, પણ શોર્ટકટ બહુ અઘરો છે. આપણે લેવલ 1માં પણ જાણી ગયા છીએ અને આપણે આ આજે ખૂબ સરસ રીતે ડિટેલમાં જાણવાનું છે. તો અહીંયા જોઈએ કે આપણે શું પ્રશ્ન પૂછ્યા અર્જુનજીએ ભગવાનને, અને કયો પોઈન્ટ પકડી અને ભગવાનને પ્રશ્ન પૂછે છે અર્જુનજી એ આપણે જાણીએ. ભગવાન પહેલા શ્લોકમાં અર્જુનજી પૃચ્છા કરે છે કે હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે તથા દેવતાઓ શું છે, કૃપા કરી આ બધું મને સમજાવો. અને બીજા શ્લોકમાં ભગવાનને પૂછે છે હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે, વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે. હા, તો 2 પ્રશ્નો પૂછ્યા ભગવાનને અર્જુનજીએ. તો હવે આ પ્રશ્ન 7મા અધ્યાયમાંથી કયા એવું શું હતું કે ભગવાનને અર્જુનજીને આવું પ્રશ્ન કરવાનું મન થયું, ઈચ્છા થઈ? એ કોઈને ખ્યાલ છે? કોઈ કહી શકશે કે અર્જુનજીને આવો પ્રશ્ન કેમ થયો? લાસ્ટ હરે કૃષ્ણ માતાજી. શ્લોકમાં જ પૂછે છે બ્રહ્મની જ્યારે એનું એ કરે છે ત્યારે. જી જી, બરાબર છે. હા, બરાબર. ઓકે. બીજું કોઈ પણ બોલી રહ્યું હતું? આઈ થિંક અશિતા માતાજી. હા, એ લાસ્ટ અધ્યાયમાં છેલ્લા શ્લોકમાં જ જ્યારે ક્વેરી હતી, એટલે એ જ પ્રશ્ન, એટલે ભગવાને એ વખતે એનો ઉલ્લેખ કર્યો હતો, એટલે અર્જુનને જિજ્ઞાસા હતી કે એ કઈ વાત ભગવાન કરે છે. યસ, ખૂબ સરસ. તો 7મા અધ્યાયના જે છેલ્લા 2 શ્લોક છે, આ 2 શ્લોકમાંથી અર્જુનજીએ શબ્દો પકડ્યા અને હવે ભગવાનને પ્રશ્ન પૂછી રહ્યા છે. 7મો અધ્યાય જે છે એ તો ભગવાને એકચ્યુઅલી આમ ભગવદ ગીતા જોઈએ ને તો આપણે ભગવાન અર્જુનજીએ પ્રશ્નો કર્યા છે અને ભગવાને એના જવાબો આપ્યા છે. હા, પણ 7મો અને 9મો અધ્યાય જે છે એક એવો છે કે ભગવાન સામે ચાલીને જ્ઞાન આપે છે. પરંતુ ભગવાન જ્યારે જ્ઞાન આપી રહ્યા હોય છે ત્યારે આ 2 છેલ્લા શ્લોકમાં અર્જુનજીએ આ શબ્દો પકડ્યા છે અને શબ્દો પકડીને ભગવાનને પ્રશ્નો કર્યા છે, અને પછી પ્રશ્નના જવાબમાં આ આખો 8મો અધ્યાય જે છે એ ભગવાને કહ્યો છે. ખૂબ સરસ 8 પ્રશ્નો પૂછ્યા છે ભગવાનને, અને આ શબ્દો પકડ્યા છે. એમાં જે પ્રયાણ કાલે જે શબ્દ છે 7મા અધ્યાયનો આ 30મા શ્લોકનો જે પ્રયાણ કાલે પીચ મામ તે વિદુરયુક્ત ચેતસ,
તો આ જે શબ્દ છે પ્રયાણ કાલે, અંતકાળે તમને કેવી રીતે જાણી શકે મનુષ્ય, એ શબ્દ ખૂબ મહત્વનો છે. અને એ જે પ્રશ્ન છે એ ખૂબ મહત્વનો છે. તો એ બે શ્લોકમાં, 1 અને 2 શ્લોકમાં અર્જુનજીએ 8 પ્રશ્નો ધડાધડ પૂછી નાખ્યા છે ભગવાનને. તો ખૂબ સરસ પ્રશ્નો છે. બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, કર્મ શું છે, અધિભૂતા ભૌતિક દુનિયા, અધિદૈવ, અધિયજ્ઞ ક્યાં રહે છે, અને મૃત્યુ સમયે ભગવાનને કેવી રીતે યાદ રાખવા. તો આ બધા પ્રશ્નો અર્જુનજીના છે. અને આ પ્રશ્નોમાં પહેલો જે ત્રીજો અને ચોથો જે છે શ્લોક, એ ભગવાને જવાબ આપે છે. તો ભગવાન કે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા આત્મા કહે છે. તો અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. તો આપણે લેવલ 1 માં પણ જાણી ગયા છીએ કે આત્મા જે છે એનો સ્વભાવ કેવો છે, આધ્યાત્મિક છે. કેમ કે આપણે ભગવાનના અંશ છીએ અને ભગવાનમાંથી આપણો પણ ઉદ્ભવ થયેલો છે. એટલે ભગવાન જેવા ગુણો એ આપણા અલ્પ પ્રમાણમાં આપણામાં પણ છે, પરંતુ આત્મા ઉપર જે છે એ મોહ માયા અને પ્રકૃતિના ગુણો દ્વારા આત્મા બદ્ધ થાય છે, એના ઉપર લેયર ચડી જાય છે. એટલા માટે આપણે આપણી જે સ્વરૂપ અવસ્થા છે, આપણી જે સાચી સ્વરૂપ અવસ્થા છે, આપણી જે સાચી ઓળખ છે, એ આપણે ભૂલી જઈએ છીએ. પણ જે આત્મા, શુદ્ધ સ્વરૂપ વાળો જે આત્મા છે એને બ્રહ્મ કહે છે. અને એના સનાતન સ્વભાવને અધ્યાત્મ કહે છે. એટલે આપણા અને ભગવાન વચ્ચે એક સિમિલારિટી જોઈએ ને, તો એ શું છે કે ભગવાન પણ જે છે આધ્યાત્મિક છે, ભગવાનનો સ્વભાવ પણ સતચિત અને આનંદ કયા છે ભગવાનને. તો એવી રીતે આત્મા પણ સતચિત આનંદમય, જ્ઞાનમય અને શાશ્વત છે. તો પરંતુ આપણે આ જોઈ ગયા કે આત્મા જે છે એના ઉપર લેયર ચડે છે અને મોહમાયા અને પ્રકૃતિના ગુણોનું લેયર ચડે છે. એટલે આપણે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને ભૂલી જાય છે. પરંતુ આપણો કેમ આપણને દુઃખ પડે, કંઈક જીવનમાં પ્રશ્નો આવે, ત્યારે આપણે ભગવાન પહેલા યાદ આવે આપણને, બીજું કોઈ યાદ નથી આવતું. પહેલા આપણે ભગવાન પાસે પહોંચી જઈએ છીએ. ભગવાનની પાસે બેસીએ કે આ દુઃખ પડે, કંઈક પણ જીવનમાં પ્રશ્નો આવે તો એ ભગવાન કેમ યાદ આવે છે? કેમ કે આ જે આત્માનો સ્વભાવ જે છે, આ ગુણો જે છે ભગવાન જેવા ગુણો આપણામાં પણ અલ્પ પ્રમાણમાં છે. એટલા માટે પહેલા આપણને ભગવાન યાદ આવે છે. એટલા માટે ભગવાન કે છે સનાતન સ્વભાવને અધ્યાત્મ કહે છે. એટલે આત્મા જે છે એનો સ્વભાવ કેવો છે? આધ્યાત્મિક છે. જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. તો આપણે જોઈએ છીએ કે પ્રકૃતિના ગુણો દ્વારા આપણે કર્મ કરીએ છીએ, અને એ કર્મ કરી અને પછી આપણે જે આપણું શરીર મળે અને ભૌતિક જગતમાં આવ્યા પછી આપણે પ્રકૃતિના ગુણો અનુસાર અને આપણા સ્વભાવ અનુસાર જે કાર્યો કરીએ છીએ અને જે એક્ટિવિટી કરીએ છીએ એને કર્મ કહેવાય. આપણે 3જો અને 5મો અધ્યાય કર્મ માટે કર્મયોગ આપણે ખૂબ સરસ રીતે જોઈ ગયા. લેવલ 1 માં પણ અને લેવલ 2 માં પણ તમે કર્મયોગ સમજી ગયા છો. તો આજે અને એ કાર્યો જે છે એને કર્મ કહેવાય. પણ સકામ કર્મ કોને કહેવાય? કે સકામ કર્મ કોને કહેવાય? હરે કૃષ્ણ. ચલો, કોણ કહેશે મને સકામ કર્મ? હરે કૃષ્ણ. આપણે બીજા કોઈને ચાન્સ આપીએ. હરે કૃષ્ણ. ફળની ઈચ્છાથી કરવામાં આવેલા કાર્યને સકામ કર્મ. યસ, ખૂબ સરસ માતાજી, નૈયા માતાજી, ખૂબ સરસ. સકામ કર્મ, કામ એટલે ઈચ્છા અને કામ એટલે વાસના. કામના 2 અર્થ થાય, પણ સકામ એટલે કે ઈચ્છા સાથે કરેલા કાર્યો, તો એને સકામ કર્મ કહેવાય. પરંતુ આપણે જે પણ ભગવાન માટે જે પણ કાર્યો કરીએ છીએ, જે પણ આપણે આધ્યાત્મિક કર્મ કરીએ છીએ, તો એ આધ્યાત્મિક કર્મ થઈ જાય છે આપણા, એ કર્મયોગ બની જાય છે. ભક્તિ યોગ જે છે ને એ કર્મયોગનું એડવાન્સ વર્ઝન છે. પણ સકામ કર્મ એટલે કે આપણે આજે આપણી ઈચ્છાઓને આપણા સ્વાર્થ માટે થઈને પણ ઘણીવાર આપણે ભક્તિ કરીએ છીએ. ભૌતિક જગતમાં એવું આપણે ઘણીવાર આપણે આપણા સ્વાર્થ અને આપણને કંઈ મેળવવું હોય તો પણ આપણે ભક્તિ કરતા હોઈએ છીએ, ભગવાનને યાદ કરતા હોઈએ છીએ.
તો એ બધા સકામ કર્મ થઈ જાય. પછી એ ભલે ને આપણે યજ્ઞ કરતા હોઈએ કે કોઈ પણ કાર્ય ભગવાન માટે પણ જે કરીએ, પણ આપણે નિષ્કામ કર્મ કરવાના છે એવું ભગવાને ભગવદ્ ગીતામાં કહેલું છે. તો આ સકામ કર્મ, તો આપણે જે પણ કાર્યો કરીએ છીએ એ સકામ કર્મ, આધ્યાત્મિક કર્મ સિવાયના, ભગવાન સિવાયના જે પણ કર્મો કરીએ છીએ ને આપણે, એ બધા લગભગ સકામ કર્મ જ કહેવાય છે. કેમ કે આપણે લગભગ આપણે જોઈએ ને તો મનના ખૂણે આપણામાં એક એવી ઈચ્છા ધરબાયેલી જ હોય છે કંઈકનું કંઈક મેળવવાની, કે આપણો સ્વાર્થ જે છે ને મનના ખૂણે એક ધરબાયેલો હોય જ છે. એટલે લગભગ બધા કર્મ જે છે ને એ સકામ કર્મ જ કહેવાય છે. જસ્ટ અ મિનિટ, મારો બેટરી ડાઉન થાય છે ઇન્સ્ટ્રુમેન્ટ. તો એટલે આ ભગવાન ત્રીજા અને ચોથા શ્લોકમાં જવાબ આપે છે. ચોથા શ્લોકમાં ભગવાન કહે છે, હે દેહધારીઓમાં શ્રેષ્ઠ નિરંતર પરિવર્તનશીલા ભૌતિક પ્રકૃતિ અધિભૂત ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા સમસ્ત દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદૈવ કહેવાય છે. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. તો અધિભૂતા એટલે કે ભૌતિક દુનિયા, ભૌતિક પ્રકૃતિ. તો આ ભૌતિક પ્રકૃતિ કેવી છે? પરિવર્તનશીલ છે. આપણું શરીર પણ જન્મ પામે છે અને મૃત્યુ પામે છે. સર્જન વિસર્જન, આ ભૌતિક જગત જે છે એમાં સર્જન વિસર્જન બધું થતું રહે છે. તો આપણે જોઈએ કે આપણું શરીર તો જન્મ અને મૃત્યુ તો થાય જ છે, સર્જન થાય છે, વિસર્જન થાય છે. અને એ બીજું ભૌતિક પ્રકૃતિમાં જે છે પર્વતો, નદીઓ વગેરેનું સર્જન પણ અને વિસર્જન થતું રહે છે. ઘણીવાર કોઈ સમયે સર્જન થાય, કોઈ સમયે એનો વિલય થાય, અને આપણે જોઈએ છે કે ઘણું બધું પરિવર્તનશીલ હોય છે આ ભૌતિક જગતમાં. નદીઓ પણ એના ભેણ જે છે એ 100 વર્ષે ચેન્જ કરતા હોય છે. તો એ રીતે ભૌતિક જગત જે છે એ ભગવાન કે છે ભૌતિક પ્રકૃતિ અધિભૂત કહેવાય છે. એ પછી ભગવાન કે છે સૂર્ય તથા ચંદ્ર જેવા સમસ્ત દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદૈવ કહેવાય છે. તો ભગવાન સૂર્ય અને ચંદ્ર આપણે 11મા અધ્યાયમાં લેવલ 1માં પણ જોઈએ છીએ કે વિરાટ રૂપ ભગવાને બતાવેલું અર્જુનજીને. અને એમાં અર્જુનજીએ ઘણું બધું વિશ્વરૂપમાં જોયું હતું. તે ભગવાનનું જે વિરાટ રૂપ હતું એમાં અર્જુનજીએ ઉલ્લેખ કરેલો કે સૂર્ય અને ચંદ્ર જે છે એ તમારી આંખો છે એવું. અને ભાગવતમમાં પણ ખૂબ સરસ વિરાટ રૂપનું વર્ણન છે. તો કે કયા ભગવાનના કયા અંગોને કોની સાથે સરખાવેલા છે એ બધું ભાગવતમાં ખૂબ સરસ વર્ણન છે. બીજા સ્કંદમાં વર્ણન આવે છે. તો આ સૂર્ય અને ચંદ્ર જેવા સમસ્ત દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદૈવ કહેવાય છે. એટલે આપણે આ જે બધા લોક છે, 14 લોક જે સ્વર્ગ લોક છે એ બધા દેવતાઓનો લોક છે. ચંદ્રલોક, સૂર્યલોક, પછી સ્વર્ગના જે દેવો છે એ બધાના એ સ્વર્ગલોક બધા કહેવાય. દેવતાઓના જે લોક છે ને એને સ્વર્ગલોક કહેવાય. તો એ બધું જે વિરાટ રૂપ છે એ ભગવાનનું બધું અધિદૈવ કહેવાય છે. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. ભગવાન કહી રહ્યા છે અહીંયા કે દરેક શરીરમાં રહેલા વ્યક્તિગત આત્મા સાથે પરમાત્મા પણ રહેલા છે. આપણે લેવલ 1માં પણ જોઈ ગયા. એટલે આ જે શ્લોક છે ને એ આપણે પરમાત્મા રૂપે ભગવાન આપણા હૃદયમાં રહે છે એનો આ રેફરન્સ છે. ખૂબ સરસ શ્લોક છે. એને ભગવાન કહે છે કે એ આત્મા સાથે રહેલા પરમાત્માને અધિયજ્ઞ કહેવાય છે. યજ્ઞનો સ્વામી કહેવાઉં છું ભગવાન કહે છે. અને અધિયજ્ઞ ક્યાં રહે છે? તો સૌના હૃદયમાં સાક્ષી અને પરમિશન આપનાર ભગવાન છે એ આપણે જાણી ગયા છીએ. ભગવાન સાક્ષી તરીકે આપણા હૃદયમાં રહે છે. આપણા કર્મોના, આપણે કેવું જીવન જીવીએ છીએ, ટોટલી આપણા કર્મોનો હિસાબ અકાઉન્ટ જે છે એ ભગવાન રાખે છે. અને ભગવાન પરમિશન આપનાર પણ છે. આપણને નહીં તો પરમિશન તો કેવી રીતે આપણે કેવી રીતે સમજી શકીએ? તો આપણું પૂર્વજન્મનું જે હોય એ આપણને યાદ નથી હોતું, પણ ભગવાનને બધું જ યાદ હોય છે. એટલે આપણું નવું શરીર જ્યારે મળે, કેમ આપણને ભગવદ્ ગીતા જાણવાની ઈચ્છા થાય, કેમ આપણને ભાગવતમના ક્લાસ એટેન્ડ કરવાની ઈચ્છા થાય, ભગવાનની જપમાળા કરવાની ઈચ્છા થાય. એ ભગવાન આપણને અંદરથી અંતસ્ફૂર્ણ કરે કે
નહીં, આ જે પૂર્વજન્મનું આપણને તો કઈ યાદ નથી રહેતું, પરંતુ ભગવાન જે છે પરમાત્મા રૂપે આપણી સાથે રહી અને આ બધું આપણને કરાવડાવે છે. હા, તો આ રીતે ભગવાન કે છે યજ્ઞનો સ્વામી પણ હું છું. યજ્ઞનો સ્વામી માટે આપણે ખૂબ સરસ એક શ્લોક પણ જોઈએ છીએ અને આપણે વારે વારે મમરાવતા હોઈએ છીએ. આ જે વસ્તુ છે ભગવાને પહેલા પણ કીધેલી છે 5મા અધ્યાયમાં. કોઈને યાદ છે કયો શ્લોક છે? ભગવાને કીધું તું કે યજ્ઞના સ્વામી હું છું. ભગવાને એ ત્યારે પણ કીધું તું. 5મા અધ્યાયનો છેલ્લો શ્લોક છે. કોઈને યાદ છે? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ના માતાજી, અલ્ટિમેટ એન્જોયર કોણ છે? શાંતિ ફોર્મ્યુલા છે તે. હા, શાંતિ ફોર્મ્યુલા. યસ. તો ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. તો ત્યારે પણ ભગવાને કીધું તું અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભોક્તારમ યજ્ઞ તપસામ. હા, યજ્ઞનો સ્વામી હું છું. અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન છે. તો આ ભગવાન કે છે કે અધિયજ્ઞ, યજ્ઞનો સ્વામી હું છું. કોઈ પણ આપણે કર્મ કરીએ ભગવાન માટે એ યજ્ઞ જ કહેવાય છે. પછી આપણે મહામંત્રના જાપ કરીએ, ભગવાનને ભોગ લગાવીએ, કોઈ પણ આધ્યાત્મિક કર્મ કરીએ ભગવાન માટે, ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે આપણે જે પણ કાર્ય કરીએ એ યજ્ઞ જ કહેવાય છે. તો આપણે આ ભગવાને ખૂબ સરસ 3જા અને 4થા શ્લોકમાં પણ સમજાવ્યું છે. તો હવે 5 થી 8 શ્લોકમાં ભગવાન સમજાવે છે કે મૃત્યુ સમયે જે યાદ આવે છે તે વ્યક્તિ પ્રાપ્ત કરે છે. હવે જે મેઇન 5 થી 8 શ્લોક છે એ ખૂબ મહત્વના છે. તો ભગવાન હવે આપણને સમજાવે છે અને આ શ્લોકમાં પણ હવે ભગવાન 5 થી 8 શ્લોક છે ને ખૂબ મહત્વના છે. આપણે લેવલ 1માં પણ ખૂબ સરસ જાણી ગયા હતા. આપણે ભીષ્મ પિતામહનું ઉદાહરણ આપણે લેવલ 1માં પણ જાણી ગયા છે કે મૃત્યુ કેવું થવું જોઈએ. હા, તો આ ખૂબ જરૂરી છે. એ અર્જુનજીએ જે છેલ્લો પ્રશ્ન પૂછ્યો ને, પ્રયાણ કાલે જ મામેવ, ભગવાનને આપણે કેવી રીતે જાણી શકીએ, મનુષ્ય કેવી રીતે જાણી શકે, એ ખૂબ મહત્વનો પ્રશ્ન હતો. તો છેલ્લો પ્રશ્ન પૂછાયેલો છે એ ખૂબ મહત્વનો છે, કેમ કે આપણા જીવનમાં પણ આપણે જે કંઈ કરીએ છીએ તેની પરીક્ષા જે છે એ મૃત્યુ સમય થતી હોય છે. હા, તો જીવનની મોટામાં મોટી પરીક્ષા કઈ છે? મૃત્યુ. આપણને મૃત્યુનો ભય પણ લાગતો હોય છે. હા, કેમ કે આપણે કેવી દશામાં હોઈએ એ આપણને ખબર હોતી નથી. આપણને ઘણીવાર આપણા જીવનમાં આપણે બધી ઘણી પરીક્ષાઓ આપી હોય. આપણે ભણતા હતા ત્યારે તો 3 માસિક પરીક્ષા, 6 માસિક પરીક્ષા અને 12 માસિક પરીક્ષા ને બધું આવતું હતું. પણ જીવનની મોટામાં મોટી પરીક્ષા જે છે ને એ મૃત્યુ સમયે થતી હોય છે. આપણને લગભગ બધાને મૃત્યુનો બહુ ભય હોય છે. પણ આ અધ્યાયમાં ખૂબ સરસ રીતે ભગવાન આપણને સમજાવે છે કે જો મન આપણું ભગવાનમાં એકાગ્ર રહેશે, આપણે આ જીવન ભગવાનને યાદ કર્યા હશે તો મૃત્યુ સમયે કદાચ ભગવાન આપણને યાદ આવી શકે. તો અર્જુનજી પૂછવા માંગે છે કે જેઓ સદા ભક્તિમાં પરોવાયેલા રહે છે તો અંતિમ ક્ષણે તેમની દશા કેવી હોય, એવું અર્જુનજી આ અધ્યાય દ્વારા પૂછી રહ્યા છે. ખૂબ સરસ છે આ શ્લોક. જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. ખૂબ સરસ. એમાં આપણું આ જે શ્લોક છે ને એમાં એક આપણે ભગવાને ભીષ્મ પિતામહે છેલ્લા ટાઈમે ખૂબ સરસ રીતે આ રીતે ભગવાનનું નામ લીધેલું. અને બીજા તમને કોઈ એવો દાખલો ખબર છે કે કોઈ મૃત્યુ સમયે ભગવાનનું નામ લીધું હોય? અજામિલ. હરે કૃષ્ણ માતાજી. અજામિલ. અજામિલ. યસ, અજામિલ. બરાબર છે. પણ એ એના પુત્રનું નામ હતું. બરાબર છે. પુત્રનું નામ ભલે જ્ઞાત પુત્રનું નામ લીધું હતું અજામિલે, નારાયણ નારાયણ, પણ એ ભગવાનને તો યાદ કર્યા હતા. બરાબર છે. ખૂબ સરસ. પછી બીજો કોઈ દાખલો યાદ આવે છે? આપણા ભૌતિક જગતનો કોઈ દાખલો યાદ છે તમને? ગાંધીજી. જનક રાજા.
હા, જનક રાજાએ, બરાબર છે. ગાંધીજી, ખૂબ સરસ. કોણ બોલ્યું? ગાંધીજી? જી જી માતાજી. જી, ખૂબ સરસ. તો ગાંધીજીએ મૃત્યુ સમયે ખૂબ એમને ભગવાનનું નામ યાદ કરેલું હતું. હવે આપણી જો વાત કરીએ ને તો આપણા ભૌતિક જગતમાં આપણે મૃત્યુ સમય, હવે પરીક્ષિત મહારાજનો પણ આપણે એક દાખલો આપણે ભાગવતમમાં, પરીક્ષિત મહારાજે ભાગવતમનું, એમને તો ખબર હતી કે 7 દિવસ પછી મારું મૃત્યુ થવાનું છે અને તક્ષક નાગ આવવાનો છે ને કરડવાનું છે ને એમનું મૃત્યુ થવાનું છે. એ પરીક્ષિત મહારાજને તો ખબર હતી, પણ આપણને તો 7 મિનિટ પછી શું થશે, 7 કલાક પછી શું થશે કે 7 દિવસ પછી શું થવાનું છે એ ખબર નથી હોતી. હા, તો આપણને તો સવારે શું જમ્યા હતા ને એ પણ ઘણી વાર ભૂલાઈ જતું હોય છે. તો આ રીતે આપણને તો કોઈ આવો આઈડિયા નથી હોતો. પણ સપોઝ કોઈ કહી દે આપણને કે તમારી પાસે હવે આટલો જ ટાઈમ છે, તો આપણી શું હાલત થાય? હરે કૃષ્ણ, કોણ કહેશે? ચલો, આપણને કોઈ કહે દે કે ભાઈ હવે તમારી પાસે આટલો જ ટાઈમ છે, તો આપણે શું કરીએ? ભગવાનનું નામ દો. એન્ઝાઇટી વધી જાય. હા, બરાબર છે. ખૂબ સરસ. એન્ઝાઇટી વધી જાય, ભય લાગે પહેલા તો. હા, પહેલા તો ભય લાગે, હા, કે હવે શું થશે. અને પછી બીજું શું યાદ આવે? સંસાર. હા, સંસાર યાદ આવે. યસ. બીજું બધા અનમ્યુટ કરીને બોલી શકો છો. નજીકના સ્વજનો યાદ આવે, મારા પુત્ર, મારા હા, સંપત્તિ, બધું યસ એ બધું. યસ, સંતાનો, સંપત્તિ, બેંક બેલેન્સ, હા, ઘણું બધું યાદ આવે મરતા સમયે. હા, તો આપણે તો એટલે અર્જુન જે છે ને આપણા માટે જ આ ક્વેશ્ચન કર્યો છે. હા, કે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ ભગવાનનું નામ કેવી રીતે લઈ શકે અને એના માટે શું કરવું પડે. તો ભગવાન ખૂબ સરસ પહેલા અર્જુનજીએ જે પ્રશ્ન પૂછ્યા, હવે એનું ભગવાન સોલ્યુશન આપે છે 5 અને 6 શ્લોકમાં. ખૂબ સરસ. ભગવાન કહે છે કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે, તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી, એવું ભગવાન કહી રહ્યા છે. તો આપણે આ માતાજીએ ગાંધીજીનું ઉદાહરણ આપ્યું. તો ગાંધીજીને તો જ્યારે નથુરામે ગોડસે ગોળી મારી ત્યારે હે રામ શબ્દ નીકળ્યો હતો, હા, એમના મુખમાંથી. તો આપણા મુખમાંથી પણ નીકળી શકે છે. હવે ગાંધીજી તો આખા દેશમાં અહિંસાની ચળવળ ચલાવતા હતા. કેટલા એવા વિચારો આવી શકતા હોત ને ગાંધીજીને તો, કે ભાઈ આ દેશનું શું થશે, વડાપ્રધાન કોણ બનશે, નહેરુ કે સરદાર વલ્લભભાઈ પટેલ કે કેટલું. પણ તો તે છતાં પણ એમને રામને યાદ કર્યા છે. હા, હવે એ તો મહાત્મા હતા, આવી મોટી સિચ્યુએશનમાં પણ એ ભગવાનને યાદ કરી શક્યા. તો આપણે કેમ નથી કરી શકતા? આખા જીવનમાં એકચ્યુઅલી આપણે કેમ નથી કરી શકતા? કેમ કે આપણે આપણા જીવનમાં ઓલવેઝ સકામ કર્મોમાં પરોવાયેલા રહીએ છીએ. એટલા માટે ભગવાન યાદ આવી શકતા નથી. નાના હોઈએ ત્યારે ભણવામાં નાનપણથી જ ઠસાવવામાં આવ્યું હોય કે એન્જિનિયર બનવાનું છે, ડોક્ટર બનવાનું છે, પૈસા કમાવાના છે, અમેરિકા જવાનું છે. કેટલું આપણને મગજમાં નાખવામાં આવે છે. કોઈ એમ શીખવાડે છે કે ભાઈ તારે ભક્ત બનવાનું છે, તમારે ભક્ત બનવાનું છે, ભગવાનની ભક્તિ કરવાની છે? યસ, એ બરાબર છે કે ભગવાને આપણને કહ્યું છે કે આપણી જે ડ્યુટી છે, આપણું જે નિયત કર્મ છે, એ કરતા રહીને આપણી નિયત ડ્યુટીમાં રહીને ભગવાનને ભજવાના છે. હા, કેટલો સરસ ભક્તિયોગ આપણને 12મા અધ્યાયમાં ભગવાને કહી દીધો. તો આ રીતે આપણે કરી શકીએ, પણ કોઈ આપણને એ નથી શીખવાડતું કે આપણે ભક્ત બનવાનું છે. હા, તો આત્મા ઉપર આવી રીતે થર જામી જાય છે. મોટા થઈએ એટલે ફેમિલીને સાચવવામાં આપણો ટાઈમ જાય, કમાવામાં ટાઈમ જાય, મિડલ એજમાં લાઈફની સિક્યોરિટી કરવામાં ટાઈમ જાય, અને ત્યાં સુધી પાછી વૃદ્ધાવસ્થા આવી ગઈ હોય એટલે પછી શરીરને સાચવવામાં ટાઈમ જતો રહે આપણો, અને પતી ગયું, પછી તો લાઈફ પૂરી. અને એમાં જો કોઈ રોગ આવી ગયો તો પાછી ખલાસ, વાર્તા પૂરી. એટલે એવી અવસ્થામાં ભગવાનનું નામ પણ આપણે લઈ ન શકીએ, ઢંગથી માળા પણ ફેરવી ન શકીએ, મહામંત્રના જાપ પણ ન કરી શકીએ, આંખે દેખાતું ઓછું થઈ ગયું હોય એટલે વાંચી પણ ન શકીએ, કાનમાં બહેરાશ આવી ગઈ હોય, ઓછું સંભળાતું હોય એટલે શ્રવણમ ન થાય. તો આવી દશા થઈ જાય તો ભગવાન ક્યાંથી યાદ આવે આપણને? એટલા માટે ભગવાન અભ્યાસ જે છે ને એ જરૂરી છે. ભગવાનને આ અભ્યાસ યોગ યુક્તેન ભગવાન કહી રહ્યા છે. આપણને અભ્યાસનું મહત્વ પહેલા પણ ભગવાને સમજાવી દીધું હતું. તો ભગવાનની પ્રકૃતિ શુદ્ધ છે. ભગવાન અહીંયા કહે છે ને કે લેશ માત્ર સંદેહ નથી
તું તરત જ મારી પ્રકૃતિને પામીશ. તો ભગવાનની પ્રકૃતિ કેવી છે? હરે કૃષ્ણ. સતચિત આનંદ સ્વરૂપ. યસ, ખૂબ સરસ. આપણે હમણાં જ આગળ જોઈ ગયા ભગવાનને. યસ, ગુણાતીત, ગુણાધીન. બરાબર છે. હા, યસ યસ, હરે કૃષ્ણ. ખૂબ સરસ. તો ભગવાનની પ્રકૃતિ કેવી છે? શુદ્ધ છે, દિવ્ય છે, આધ્યાત્મિક છે. અને એવી પ્રકૃતિને જો આપણે પામીએ તો ને પછી ભગવાન પાસે આપણે પહોંચી શકીએ. આપણું મનુષ્ય જીવનનું ધ્યેય શું છે? ભગવાનની પ્રાપ્તિ. જીવનના અને મરણનું ચક્રમાંથી છૂટી અને ભગવાન પાસે પહોંચવાનું છે. એટલે આપણે હંમેશા ટાર્ગેટ એ રાખવાનો કે આ જન્મમાં જ આપણે ભગવાનની એવી ભક્તિ કરીએ. ભગવાને તો કીધું, બહુ નામ જન્મ નામંતે જ્ઞાનવાનમ મામ પ્રપદ્યતે. પ્રપદ્યતે એટલે શરણાગત થાય છે. પરંતુ અહીંયા ભગવાને શોર્ટકટ બતાવ્યો છે આ શ્લોક દ્વારા કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે અને એમાં લેશ માત્ર સંદેહ નથી. એટલે તો આપણે જોઈ ગયા છે કે આત્મા ઉપર લેયર ચડે છે મોહમાયાનું અને પ્રકૃતિના ગુણોનું. એટલે આપણને આ બધું લેયર જામે છે એટલે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને આપણે ભૂલી જઈએ છીએ. તો ખૂબ સરસ. ભીષ્મ પિતામહનો પણ હાથ, ભગવાનનો હાથ પકડી અને એમનું મૃત્યુ થયું છે. ભીષ્મ પિતામહનું. અને એમને ખૂબ સરસ વાંગમયી પૂજા કરી છે ભગવાનની અને પછી દેહ છોડ્યો છે. તો આ ખૂબ આપણને પણ ખબર છે કે મૃત્યુ આવવાનું છે. આપણા પૂર્વજો પણ મૃત્યુ પામ્યા છે. આપણને પણ મૃત્યુ આવવાનું છે. પણ આપણે જે છીએ એ કોઈ તૈયારી કરતા નથી. તો આ ખૂબ સરસ ઘટના છે. તમને બધાને લગભગ ખબર જ હશે. ચલો, કઈ ઘટના છે? કોણ કહેશે? હરે કૃષ્ણ માતાજી. યુધિષ્ઠિર. હા, યસ, બરાબર છે. યક્ષ પ્રશ્ન સંગ્રહ. હા, યક્ષ મહારાજને મહારાજ યુધિષ્ઠિરજીને પ્રશ્ન પૂછે છે અને પછી યુધિષ્ઠિરજી ખૂબ સરસ જવાબ આપે છે અને પછી એમના ભાઈઓ જીવિત થાય છે. ત્યારે યુધિષ્ઠિર ખૂબ સરસ જવાબ આપે છે યક્ષ મહારાજને કે હજારો ને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે, પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પોતાને મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર નથી. અને આ દુનિયાની સૌથી અદ્ભુત વસ્તુ છે. જો યુધિષ્ઠિરજીએ પણ ત્યારે શું કહ્યું કે યુધિષ્ઠિર મહારાજનું ખૂબ સરસ ભાગવતમાં એટલું ખૂબ સરસ વર્ણન છે. પાંડવો જે છે ને ભગવાનના પાર્ષદો હતા અને ભગવાનના ખૂબ મોટા ભક્ત હતા પાંડવો. અને એ યુધિષ્ઠિર મહારાજ જે છે, હવે આપણને પણ ખબર છે કે આપણું મૃત્યુ થવાનું છે અને તે છતાં પણ આપણે જે છીએ એ પ્લાન કરતા નથી. આપણે તો ઘણીવાર જીવનમાં કેટલા પ્લાન કરતા હોઈએ છીએ. પહેલેથી પ્રી પ્લાન કરતા હોય છે. અને અહીંયા શું કહે છે કે મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર નથી. મૃત્યુને ક્ષણે ક્ષણે મળતા હોય છે, યુધિષ્ઠિર મહારાજ કહે છે. એટલે આપણે કોઈ ઓલા એમ્યુઝમેન્ટ પાર્કમાં જતા હોઈએ, એસએલ વર્લ્ડમાં જતા હોઈએ છીએ કે ભાઈ અમેરિકાના ઓર્લેન્ડો મોટા એમ્યુઝમેન્ટ પાર્કમાં કેવી ટિકિટો માટે બધા ઊભા હોય, એવી રીતે આપણે પણ આ ભૌતિક જગતમાં છે ને લાઈનમાં ઉભેલા જ છીએ કે મૃત્યુ કોઈ ઘડીએ આવશે અને જતા રહીશું, ખબર નહીં પડે. તો આપણે આપણી લાઈફ માટે પણ જાતના પ્લાનિંગ કરીએ છીએ. પણ આપણે LIC પ્લાન કરીએ, FD પ્લાન કરીએ, દીકરા અને દીકરીના લગ્ન હોય તો બી આપણે કેટલું પ્લાનિંગ કરતા હોઈએ છીએ પહેલેથી. તો અઠવાડિયા માટે વેકેશન ઉપર જતા હોઈએ છીએ ને તોય કેટલું પ્લાનિંગ કરતા હોય છે. કેટલું આપણે તો ટૂર ઓપરેટરોને મળીએ ને કેટલું બજેટ થશે ને કેટલો ફિગર આવશે ને આ ને તેને પેલું કેટલું જાતના ક્વેશ્ચન કરીએ અને આ બધું પ્લાનિંગ આપણે કરતા હોઈએ છીએ. પછી ઇવન આપણે કંઈક એવી ટ્રીપ ઉપર પણ જતા હોઈએ તો પ્લેનમાં આપણને ખાવાનું મળશે કે નહીં અને મળશે તો સારું હશે કે નહીં. અને આપણે તો થેપલા, ખાખરા, ઢોકળા ને આપણે ગુજરાતી લોકો તો એ પણ બધું સાથે લઈને જતા હોય છે. કેટલું પ્લાનિંગ આપણે ગુજરાતીઓ કરતા હોય છે. તો આપણે તો પણ મૃત્યુને સુધારવાનો પ્લાન જે છે ને એ કોઈ દિવસ આપણે કરતા નથી. તો આપણે અને એ પાછું આપણને ખબર છે કે અહીંયાથી પરમેનન્ટલી નીકળવાનું છે, જન્મ મૃત્યુના ચક્કરમાંથી પરમેનન્ટલી નીકળવાનું છે, તે છતાં પણ આપણે એની તૈયારી કરતા નથી. અને આ એકદમ સત્ય છે, જેને કહેવાય ને કે યુધિષ્ઠિરજી કહે છે કે દુનિયાની સૌથી અદ્ભુત વસ્તુ છે કે બધાને ખબર છે દરેક ક્ષણે
મૃત્યુને મળતા હોય છે, પણ તે છતાં પણ મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પણ પોતાને મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર નથી. તો આપણે જોઈ ગયા છીએ કે ઘણા બધા એવા મોટા મોટા હરે કૃષ્ણ હેન્ડ રેઝ થયો છે. જી પ્રભુજી, હરે કૃષ્ણ. ઓકે, તો ઘણા બધા એવા મોટા મોટા આપણા ઘણા બધા સારા માણસોની આપણે આત્મકથાઓ ને બધું જોઈએ છીએ, તો એમાં હંમેશા બધા લખે છે કે એવી રીતે જીવવું જોઈએ કે આ દિવસ જે છે તમારો છેલ્લો દિવસ છે, એ સમજીને આપણે આગળ ચાલવું જોઈએ અને એ રીતે જીવવું જોઈએ. હા, તો આ રીતે ખૂબ સરસ રીતે આપણે જીવનમાં પ્લાનિંગ કરવું જોઈએ અને એના માટે જ આપણે પ્લાનિંગ કરતા નથી. તો ભગવાન આ અધ્યાયમાં ખૂબ સરસ રીતે આપણને સમજાવે છે કે મૃત્યુનું પણ આપણે પ્લાનિંગ કરવું જોઈએ. અને મૃત્યુનું પ્લાનિંગ કેવી રીતે થાય કે આ જીવનમાં આપણે આખું જીવન આપણે હંમેશા ભગવાનનું નામ મંત્ર જાપ અને ભગવાનના આધ્યાત્મિક કર્મો ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવા જોઈએ અને એ પ્રમાણે આપણે આગળ આપણો જીવનમાં જવું જોઈએ. 6થો શ્લોક જે છે, ભગવાન કે છે, હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. ભગવાને પહેલા પોઈન્ટ એ કીધો કે જે અંતકાળે મારું સ્મરણ કરે છે તે મારી પ્રકૃતિને પામે છે. અને બીજો અહીંયા પોઈન્ટ ભગવાને કીધું કે શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. તો ભગવાન હંમેશા છે ને સિક્કાની બે બાજુ સમજાવે છે. પહેલું કીધું કે અંતકાળે જે મારું સ્મરણ કરતા કરતા દેહ ત્યજે છે તે મારી પ્રકૃતિને પામે છે, પણ શોર્ટકટ ભગવાને બતાવ્યો છે પણ બહુ અઘરો છે. ઘણીવાર આપણે જોઈએ છે કે અને જે આપણાથી નથી થતું એ ભગવાને પહેલા પોઈન્ટ કીધો અને હવે જે ભગવાન થાય છે એ આપણે જે મૃત્યુ સમયે આપણે જે થાય છે કે જે ભાવમાં આપણે સ્મરણ કરીએ. આપણે ભરત રાજાની કથા જોઈ હતી કે છેલ્લા ટાઈમે હરણમાં આસક્તિ હોવાને લીધે એમનું મૃત્યુ અને એમનો જે બીજો જન્મ જે છે એ હરણનો થાય છે. તો એ આપણે જોઈ ગયા છીએ. તો ભગવાન કેવા કેવા ભાવને લઈને મૃત્યુ પામે છે એ પ્રમાણે આપણને આગળનું શરીર મળે છે. તો મૃત્યુ સમયે આપણે જેવા ભાવને આપણે લઈ અને મૃત્યુ પામીએ છીએ તો એવા ભાવને આપણે પામીએ છીએ એવું અહીંયા ભગવાન કહી રહ્યા છે. તો રાજા ભરતની કથા આપણે જોઈ ગયા છે. ભલે એકદમ રાજા ભરત કેવા જ્ઞાનવાન પુરુષ હતા, મહાપુરુષ હતા અને ત્રીજા જન્મમાં એ છૂટી ગયા, મોક્ષ થઈ ગયો. પણ આપણી લાઈફમાં તો આપણી સર્કમટેન્સીસ, આપણી સિચ્યુએશન આપણી ક્રિએટ કરીએ છીએ. આ જીવનમાં જેવું જીવન આપણે જીવ્યા હોઈશું એવું જીવન આપણું જે નવું શરીર જે મળે છે એ આ જીવનમાં આપણા કરેલા કર્મોના આધારે આપણને નવું શરીર મળતું હોય છે. તો આપણે જે આપણી સિચ્યુએશનને ક્રિએટ કરતા હોય છે, જેવી રીતે ભરત રાજાએ એમની સિચ્યુએશનને ક્રિએટ કર્યું, આસક્તિ, હરણમાં આસક્તિ. તો આપણે આપણા માઇન્ડને ખૂબ કેળવવાની જરૂર છે. મનને કેળવવાનું છે, મનને મિત્ર બનાવવાનું છે અને ભગવાનમાં મનને એકાગ્ર કરવાનું છે. તો હરણ મોટું થયું, પ્રકૃતિ પ્રમાણે એને છૂટું મૂકી દીધું હોત. હરણની પ્રકૃતિ કેવી હોય? જંગલમાં ફરવાનું. તો એને છૂટું મૂકી દીધું હોત તો કોઈ પ્રશ્ન જ નહોતો. પણ આસક્તિ કેળવી એટલે ફસાઈ ગયા. તો એટલે આજની સિચ્યુએશનમાં જો આ શ્લોકને આપણે જોઈએ ને તો કેવી રીતે જોઈ શકીએ આપણે કે હવે રાજા ભરત હતા એ ગયા, રિટાયરમેન્ટ આવ્યું, બરાબર છે. વાનપ્રસ્થાશ્રમમાં રાજા ભરત જે હતા એ મનુષ્ય જીવનનું ધ્યેય પ્રાપ્ત કરવા માટે થઈ અને વનમાં ગયા અને ભગવાનની પ્રાપ્તિ માટે થઈ અને વનમાં જાય છે. પરંતુ હરણમાં આસક્તિ થઈ. તો આપણે અત્યારની સિચ્યુએશન પ્રમાણે જો આ શ્લોકને જોઈએ ને તો આપણે ઘણા એવા આપણે આફ્ટર 50 કે 60 આપણું જે જીવન હોય છે, આપણે રિટાયરમેન્ટ આવે અને એ પછી ઘણા એવા લોકોને આપણે જોયા છીએ, આપણા સિનિયર સિટીઝન કે જે પણ આપણે માતાજીઓ હોય, તો એ બધા આપણે શું કરીએ છીએ કે ઘણીવાર શું થાય કે સિનિયર સિટીઝનને જોતા હોય કે કોઈ સંસ્થામાં કમિટી મેમ્બર બને, ખજાનચી બને, હોદ્દો સંભાળે, પ્રેસિડેન્ટ બને, સમાજમાં જ્ઞાતિમાં એવા હોદ્દાઓ સંભાળીને કામ કરે,
હા, અમુક એવી ધાર્મિક સંસ્થાઓમાં પણ ભગવાનના નામ પર કામ કરતા હોય, જ્ઞાતિમાં, સમાજમાં એવી, તો એટલે ઇનડાયરેક્ટલી થોડે ઘણા અંશે પાછું માન અને સન્માનની અપેક્ષા પણ હોય અંદર ખાને, કે એવા મનના ખૂણે કે ભાઈ હું આટલું કરીશ તો મને માન મળશે, મને સન્માન મળે. તો આવા હોદ્દાઓ પર જો કામ ન પણ કરતા હોય તો કોઈને ગાર્ડનિંગનો શોખ હોય, લાફિંગ ક્લબમાં જતા હોય ને એવી મોટી મોટી ક્લબોની મેમ્બરશિપ હોય ને ત્યાં જઈને મિત્રો સાથે બેસવાનું ને ગપ્પા મારવાના ને ટાઈમ પાસ કરવાનો, એ બધું કામ કરતા હોય. આજની તારીખમાં આ બધું જે છે એ આપણું હરણ છે, આપણી આસક્તિ છે. આ જે બધું કામ જે આપણે રિટાયરમેન્ટ પછી લઈએ છીએ તો એ બધા આપણે હરણના બચ્ચાઓ જ છે. જે ભરત મહારાજે હરણમાં આસક્તિ થઈ, આપણી આસક્તિ આ બધામાં થાય છે. તો આ બધા મોહમાં આપણે ફસાયેલા છીએ. અને પાછું નામ આપણે શું આપીએ છીએ? શોખ. કે મારા જીવનમાં બધું અમુક એવી સિચ્યુએશન આવી, ધન કમાવામાં અને એમાં ટાઈમ ગયો ભણવામાં અને ધન કમાવાના, ફેમિલીને સાચવવામાં, અને એ પછી જ્યારે રિટાયરમેન્ટ આવે ત્યારે એ શોખનું નામ આપે કે મારો આ ગાર્ડનિંગનો શોખ હતો, આ કરવું હતું, મારું થયું નહીં એ ટાઈમે, ત્યારે હવે હું આ કરી રહ્યો છું. તો બિઝનેસ, ઘર ગૃહસ્થીમાંથી એને છૂટ્યા તો આમાં ફસાયા. એટલે સંપૂર્ણપણે નિવૃત્તિ નથી લીધી, મોહિત થયેલા છીએ. એટલે પોઈન્ટ એ છે કે કર્મ કરવાના જ છે, પણ મોહ નથી કેળવવાનું. એટલે એવું નથી કે એના વગર ચાલે જ નહીં. ઘણા એમ કહેતા હોય કે ભાઈ રિટાયર થયા પછી પ્રવૃત્તિ તો કઈ જોઈએ ને. તો પ્રવૃત્તિ માટે તો ભગવાને સરસ ભક્તિ યોગ કયો છે, મહામંત્રના જાપ કયા છે, ભગવદ્ ગીતા વાંચવાનું, ભાગવતમ વાંચવાનું. આંખે ઓછું દેખાતું હોય તો આપણે, કાને ઓછું સંભળાતું હોય તો આપણે જપમાળા તો કરી જ શકીએ, મોઢેથી બોલી તો શકાય જ. તો કેટલો સરસ ભગવાને ભક્તિ યોગ આપ્યો છે, પણ આપણે આવા હરણોમાં ફસાઈએ છીએ. આ ખૂબ ભગવદ્ ગીતામાં ભગવાનના જે શ્લોકો છે ને, આપણે અત્યારની સિચ્યુએશનમાં પણ એટલા જ બંધ બેસતા છે. અને આપણે જોઈએ કે ભાઈ માતાજીઓ હોય ને તો એ ઘણીવાર પૌત્ર પૌત્રીઓને, કીટી પાર્ટીઓને, પછી હસબન્ડ સાથે ફરવાનું, અને ઘણીવાર તો હવે લેડીઝ ટૂર ઓપરેટરો બી એવા ઓર્ગેનાઇઝ કરે છે કે એવી ઘણી સંસ્થાઓ છે કે ભાઈ લેડીઝ માટે બપોરે ફ્રી હોય એવા પ્રોગ્રામો કરે અને ગોઠવતા હોય, એમાં જતા હોય, લેડીઝ બધા જતા હોય છે. પણ નામ શું આપવાનું કે ભાઈ હવે તો થોડું હરીએ ફરીએ, હવે તો થોડા આપણે જરાક ફ્રી થયા, બહુ બધું ફેમિલીને સાચવ્યું, આ કર્યું, પેલું કર્યું. તો આમાં જે છે આવી રીતે મોહમાં ફસાઈએ છીએ. પૌત્ર પૌત્રીઓ, આપણે કે ભાઈ નહીં મારા દીકરાઓ દીકરીઓ, આ તો મારું વ્યાજ છે, આપણે એવા મોહમાં ફસાઈએ છીએ. એટલે પોઈન્ટ એ છે કે આવા ભાવોને ત્યજી અને ભગવાનને ભજવાના છે, અને ભગવાનને અંતકાળે યાદ આવે એના માટે થોડીક ભગવાનમાં આપણે આસક્તિ કેળવવાની છે, ભગવાનમાં આસક્તિ કેળવવાની છે આપણી. તો આ જરૂરી છે. આ 5મો અને 6થો શ્લોક જે છે ખૂબ મહત્વનો છે. 2 પોઈન્ટ આપ્યા ભગવાને કે મૃત્યુ સમયે મારું સ્મરણ કરે તો શરીર તજે છે ત્યારે મારી પ્રકૃતિને પામે છે, અને શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા ભાવને પામે છે. શોર્ટકટ બતાવ્યો છે ભગવાને, પણ ખૂબ અઘરો છે. આપણે મૃત્યુ સમયે ભગવાનને એવા આપણે ઘણીવાર આપણે એવા મૃત્યુઓ જોયા હોય છે કે હોસ્પિટલોમાં થાય, ઘણીવાર ઘણાને બ્રેઇન હેમરેજ થઈ જાય, કોઈના એક્સિડન્ટ થાય, કેટલા મૃત્યુ સમયે એવો હોય છે કે ભગવાન કેવી રીતે એવી સિચ્યુએશનમાં તો યાદ પણ આવી શકે. તો આવા પણ મૃત્યુ થતા હોય છે. તો આ રીતે ભગવાન ખૂબ સરસ રીતે સમજાવે છે. 2 પોઈન્ટ ભગવાને સમજાવ્યા. 5મો અને 6થો શ્લોક હતો ખૂબ મહત્વનો હતો, અને આ રાજા ભરતની કથા ઉપરથી આપણે ખૂબ મહત્વનો બોધપાઠ જીવનમાં લેવાનો છે. 7મો શ્લોક જે છે ખૂબ સરસ છે. તેથી હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતું રહેવું, અને તે સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. ભગવાન હવે અહીંયા સમજાવી રહ્યા છે અર્જુનજીને કે આ 2 પોઈન્ટ ભગવાને ખૂબ સરસ જવાબ આપ્યો અર્જુનજીના પ્રશ્નનો. અને પછી હવે ભગવાન આ બધું સમજાવ્યા પછી ભગવાન કહે છે કે હવે તારે શું કરવું જોઈએ. એટલે ભગવાન કહે છે કે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરવું જોઈએ.
જો ભગવાને અહીંયા પણ પાછો રેફરન્સ આવ્યો કે ભગવાન નિરાકાર નથી, એ રેફરન્સ આપ્યો છે ભગવાને કે તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતું રહેવું જોઈએ. ઘણી વાર બ્રહ્મમાં ભળી જવાનું, પ્રકાશ શૂન્યમાં ભળી જવાનું, ભગવાનના વ્યક્તિ સ્વરૂપને આપણે પૂજવાનું છે, ભગવાનની સાકાર રૂપની આપણે ભક્તિ કરવાની છે. અહીંયા ભગવાન એ કહી રહ્યા છે અને મારું ચિંતન સતત કરતા રહેવું જોઈએ અને તે સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. તો અર્જુનજીને ભગવાન કહી રહ્યા છે કે તું જે યુદ્ધનું જે પરિણામ જે છે એની ચિંતા છોડી અને મને યાદ કરી અને યુદ્ધ કર. મારી ઈચ્છા છે, ભગવાન કહી રહ્યા છે કે મારી ઈચ્છા છે યુદ્ધ કરવાની, એટલે તું યુદ્ધ કર અને તારું આ નિર્ધારિત કર્તવ્ય છે અને તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. અને ભગવાન અહીંયા કહી રહ્યા છે સ્વધર્મ નિભાવવાનો ભગવાન અર્જુનજીને સમજાવી રહ્યા છે. અને ભગવાન બીજું કહી રહ્યા છે કે તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને ભગવાન કહી રહ્યા છે તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. તો આપણે આ સંસાર રૂપી યુદ્ધમાં પણ જેવી રીતે અર્જુનજીને ભગવાન કહી રહ્યા છે, અર્જુનજી જે છે ને એ ભગવાન આપણા બધાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે રણ મેદાનમાં. જીવાત્માઓનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અર્જુનજી. તો ભગવાન અહીંયા કહે છે, તો આપણને કહી રહ્યા છે અર્જુનજીની જેમ આપણે પણ ભક્ત બનીશું ભગવાનના, તો આપણે પણ જરૂરથી ભગવાનને પ્રાપ્ત કરી શકીશું. તો રાજા ભરતની વાર્તાને થોડી કન્ટિન્યુ કરીએ. રાજા ભરતે વનમાં જે કામ માટે ગયા હતા ભગવાનની પ્રાપ્તિ માટે, અને સ્વધર્મ નિભાવવાનો હતો એમનો. હરણનું બચ્ચું આવે તો ઠીક, ખાવા પીવાનું આપવાનું હતું, આવે તો ઠીક, અને એની પ્રકૃતિ છે જંગલમાં ફરવાની, અને એને જંગલમાં ફરવા એનું એ કામ છે. એટલે થોડુંક મોટું થયા પછી એને એ છૂટી ગયું હોત કે ભાઈ છોડી દીધું હોત અને આસક્તિ ન કેળવી હોત તો કોઈ પ્રશ્ન જ નહોતો. પણ અત્યારની આપણી લાઈફ સાથે આપણે કનેક્ટ કરી રહ્યા છીએ, તો આ બધા શ્લોકોની સાથે આપણા જીવનને પણ આપણે કનેક્ટ કરવાનું છે. ખૂબ સરસ બંધ બેસે છે ભગવદ્ ગીતાના શ્લોકો આજની સિચ્યુએશનમાં પણ. તો આપણે પણ જે ભાઈઓ છે એ બધાએ શું કરવાનું છે, પોતાના માટે થોડું ઘણી રાખવાનું છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખજો, પોતપોતાના માઇક મ્યુટ રાખજો. તો આપણને ક્યાં છોડવું અને ક્યાં પકડવું જો આવડી જાય ને તો આપણું જીવન ખૂબ સરસ બેલેન્સ થશે. ભગવાને આ 8મા અધ્યાયમાં ખૂબ સરસ રીતે બધું સમજાવ્યું છે. તો આપણે શું કરવાનું છે કે ભાઈ ભાઈઓ હોય બધું દીકરાને સોંપી દેવાનું છે, અને પછી એમના દીકરા દીકરીઓમાં બહુ આસક્તિ નથી રાખવાની. આપણો સ્નેહ લાગણીથી આપણે બંધાયેલા છીએ એટલે આપણે જરૂર એ બધો સ્નેહ અને પ્રેમ તો રાખવાનો છે, પણ જેને કહેવાય ને કે અફેક્શન રાખવાનું, પણ એટેચમેન્ટ નથી રાખવાનું. ભગવાન અહીંયા કહી રહ્યા છે નોકરી ઘરબાર આપણા પુત્ર પુત્રીઓ મોટા થઈ ગયા છે, સ્વતંત્ર છે, એટલે એમની રીતે એમને કરવા દો. આપણું બધું જે પણ બિઝનેસ હોય એ પુત્રને સોંપી અને આપણે થોડી ભક્તિ યોગમાં આપણો જે ભગવાનમાં મન એકાગ્ર કરીએ. તો આ રીતે આપણે કરવાનું છે. માતાજીઓ આપણે લેડીઝ હોય તો એ બી પણ પૌત્ર પૌત્રીઓમાં થોડી આસક્તિ ઓછી કરી અને આપણે પણ ભગવાનમાં મન કેળવીએ. તો પરંતુ અત્યારનો તો શું થાય છે કે ભાઈ કેવું માતાજીઓ હોય આદત હોય દીકરો વહુ, મારો દીકરો વહુ આવી ગયા પછી પણ આ ભાવે છે એને આ બનાવજે, એને ટિફિનમાં આ મૂક્યું, પેલું મૂક્યું, પેલું રહી ગયું, એને આ નથી ભાવતું. આપણે દીકરાને વહુને સોંપી દીધો છે, હવે શું છોડવાનું છે. વહુ પણ પછી કંટાળે, એટલે માને નહીં, પછી શું થાય તું મેં. આ તો આ બધું જીવનમાં પ્રશ્નો કેમ આવે છે, કેમ કે આપણી આસક્તિ. તો અને પછી પાછા આપણે કર્મના બંધનોમાં ફસાવાનું, પાછું જન્મ મરણના મૃત્યુના ચક્કરમાં ફસાવાનું. તો આપણે ક્યારેક આપણે મદદની જરૂર હોય તો હેલ્પની જરૂર હોય તો આપણે જરૂર કરીએ. એકબીજાના સાથ અને સહકારથી જ ગાડી ચાલતી હોય છે જીવનની. પણ એટેચમેન્ટ જે છે ને એ છોડવાનું છે. આપણે રાજા ભરતની કથા ઉપરથી ખૂબ મહત્વનો બોધપાઠ આપણે આપણા જીવનમાં પણ લેવાનું છે. આપણે જાણ્યું ને કે આપણા હરણો કયા છે, કે આપણે આ જેને કહેવાય ને કે આ થોડું આ સમાજમાં જ્ઞાતિમાં કોઈ હોદ્દો સંભાળવો, આ કરવું, સમાજ સેવા, આ બધા હોદ્દાઓ સંભાળવામાં આપણે બધા
થઈ જતા હોઈએ છીએ. પરંતુ આપણે ખૂબ સરસ મહામંત્રના જાપ કરીએ, ભગવાનનામાં મન એકાગ્ર કરીએ, શરીર સ્વસ્થ હોય અને કરી શકતા હોઈએ તો આપણે ભગવાનની સેવા કરીએ, નાના નાના મનોરથો ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે કાર્ય કરીએ. કેટલું બધું ભગવાને આપણને સરસ રીતે સમજાવ્યું છે. ભક્તિયોગ પણ ખૂબ સરસ રીતે સમજાવ્યો છે 12મા અધ્યાયમાં ભગવાને. આપણે તો ઘણા આજે દીપ્તિ માતાજીએ અને અશિતા માતાજીએ શ્લોક પઠન કર્યું. કેટલું સુંદર. આપણે આવા ભગવાનના આધ્યાત્મિક કર્મો કરીએ. બીજા બધામાં મન જે છે એ એમાં ન પરોવતા આપણે આવા આધ્યાત્મિક કર્મો કરીએ ભગવાનના, તો આવી બધી સેવાઓ પણ આપણે આપી શકીએ. ખૂબ સરસ. આપણા વોલેન્ટિયર્સ બી બધા સેવાઓ આપી રહ્યા છે. કેટલી કોર્સની સેવા, એડમિનની સેવા, બધા ટીચર્સ, વોલેન્ટિયર્સ બધા ભગવાનના કર્મ, આધ્યાત્મિક કર્મ કરી રહ્યા છે. અને ભગવાને 18મા અધ્યાયમાં પણ કહ્યું છે કે એવો સેવક મને પ્રિય છે. આપણે ખૂબ સરસ 18મા અધ્યાયમાં જાણીશું અને આપણે બહુ ડિટેલમાં અહીંયા નહીં જઈએ. તો આ રીતે જે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે સતત આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરવું જોઈએ. અહીંયા બાજુમાં જે ફોટો છે પ્રહલાદ મહારાજનો છે. ભગવાનના ભક્ત હતા અને જ્યારે પણ એમને ટાઈમ મળે ત્યારે ભગવાનનું આવું કીર્તન કરતા અને નાના બાળકોને પોતે કીર્તનમાં સામેલ કરતા અને ભગવાનની ભક્તિ કરાવતા. તો આ રીતે ખૂબ સરસ ભગવાનને, અને નાના બાળકોને પાછું જ્ઞાન પણ આપતા. એમની સાથે જે બાળકો હોય એમને જ્ઞાન પણ આપતા. ખૂબ સરસ પ્રહલાદ મહારાજનું ભાગવતમમાં પણ વર્ણન છે. ભગવાનના ભક્ત હતા. 8મો શ્લોક જે છે ભગવાન કે છે અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્ય ગામિના. હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. તો અભ્યાસ યોગ યુક્તેન જે શબ્દ છે ને એ ખૂબ મહત્વનો છે. અભ્યાસનું મહત્વ આપણને ભગવાને ભગવદ્ ગીતામાં ઘણા બધા અભ્યાસ ઉપર શ્લોક આપી અને આપણને અભ્યાસનું મહત્વ સમજાવ્યું છે. અભ્યાસ એટલે કે સ્વાધ્યાય અભ્યાસ. આપણે કહીએ છીએ ને પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. તો એવી રીતે આ આધ્યાત્મિક જ્ઞાનમાં પણ આપણે જેટલો, ભગવાનની ભક્તિમાં પણ આપણે જેટલો અભ્યાસ કરશું એટલું આપણું જ્ઞાન કેળવાશે અને ભગવાનનો સાથેનો આપણો સંબંધ જે છે એ ગાઢ થશે. તો આ રીતે ભગવાન કહી રહ્યા છે કે જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. ભગવાન વારંવાર કહે છે કે નિશ્ચિતપણે તું મને પ્રાપ્ત કરીશ, સંશય વગર તું મને પામી શકીશ, નિસંદેહ તું મારી પ્રકૃતિને પામી શકીશ, નિસંદેહ તું મારા સનાતન ધામને પામી શકીશ. કેટલી વાર ભગવાને આપણને કહ્યું છે. વારંવાર ભગવાન આ વસ્તુ આપણને સમજાવી રહ્યા છે. તો આપણે સમજી જવું જોઈએ. અને એ ભગવાનને પરમ પુરુષ કયા છે. પરમમ પુરુષમ દિવ્યમ. પરમ પુરુષ કયા છે ભગવાનને. તો આ પુરુષ એટલે ભોગતા, ભોગવનાર. અલ્ટિમેટ ભોગતા કોણ છે? ભગવાન છે. આપણે 5.29 આપણે શ્લોક પણ જોયો અને વારે વારે આપણે લેવલ 1માં પણ વાગોળીએ છીએ, લેવલ 2માં પણ વાગોળતા હોઈએ છીએ. અને સતત કરતા રહીશું તો જ્યારે પણ આપણે ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે અને સતત કરતા રહેવાનું છે. તો આપણે ભીષ્મ પિતામહ અને ગાંધીજીના દ્રષ્ટાંત દ્વારા તો સમજ્યા, પણ આપણે શું કરવાનું છે? આપણે આપણા લાઈફમાં બનતા ઉદાહરણો દ્વારા આપણે સમજ્યા. ભરત રાજાની કથા દ્વારા આપણી આ શ્લોકોને આપણે અત્યારની સિચ્યુએશન પ્રમાણે પણ આપણે કનેક્ટ કર્યા. તો આ રીતે આપણે પણ આપણા હરણોમાં આસક્તિ નથી કેળવવાની અને આપણે ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે. જેટલા પણ મહામંત્રના જાપ દિવસમાં એક પણ દિવસ એવો ન જવો જોઈએ કે મહામંત્રના જાપ ન કર્યા હોય, એવો દિવસ ન જવો જોઈએ. તો આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરવાનું છે અને આધ્યાત્મિક કર્મ કરવાના છે. તો ભગવાન અહીંયા બાજુમાં અજામિલનું આપણે દ્રષ્ટાંત જોયું. અજામિલે પણ સ્મરણ કર્યું હતું નારાયણનું, અને વિષ્ણુદૂત આવ્યા હતા. પહેલા યમદૂત આવેલા, પછી વિષ્ણુદૂત આવ્યા હતા, અને વિષ્ણુદૂત પછી અને અજામિલની આપણને કથા ખબર છે. અને પછી જ્યારે ખૂબ અનન્ય ભક્તિ કરે છે અજામિલ ભગવાનની, અને પછી વિષ્ણુદૂતો આવે છે અને એમને ભગવાનના ધામમાં લઈ જાય છે. તો આ રીતે પણ આપણે ખૂબ સરસ. હવે 9 થી 13 શ્લોકમાં
ભગવાન જે છે ખૂબ સરસ ભગવાન સમજાવે છે કે એમના ગુણોનું ધ્યાન કરવાથી ને યોગ મિશ્ર ભક્તિ કરીને શરીર છોડતી વખતે ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ વિશે વિચારી શકાય છે અને આધ્યાત્મિક ગ્રહો સુધી પહોંચી શકાય છે. હવે ભગવાન ખૂબ સરસ સમજાવશે આપણને. મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ. હવે ભગવાન સમજાવી રહ્યા છે કે મારું ધ્યાન કેવી રીતે કરવું. તો મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ, પુરાતન, નિયંતા, લઘુતરથી પણ લઘુત્તમ, સર્વના પાલન કરતા, સમસ્ત ભૌતિક કલ્પનાથી પર, અચિંત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પર છે. તો ભગવાન જે છે એમને કવિ કીધા છે, દરેક વસ્તુના જાણકાર, ભૂતકાળ, ભૂત, ભવિષ્ય અને વર્તમાનના ભગવાનને બધી જ ખબર હોય છે. ભૂત, ભવિષ્ય અને વર્તમાનને ભગવાન જાણે છે, એટલે માટે ભગવાનને કવિ કયા છે. કવિ એટલે સર્વજ્ઞ. તો આ રીતે એ પછી પુરાણમ, બધા તેનામાંથી જન્મ્યા છે. એટલે પુરાણમ એટલે આપણે જાણ્યું છે કે ભગવાન અનાદિ અનંત કાળથી અસ્તિત્વમાં છે. એવી રીતે આપણે જીવાત્માઓ પણ અનંત અને અનાદિ કાળથી અસ્તિત્વમાં છે. ભગવાનમાંથી આપણો પણ ઉદ્ભવ થયેલો છે. ભગવાન મૂળ સ્તોત્ર છે. ભગવાનને પુરાણમ કયા છે. એ પછી નિયંત્રક, ભગવાનને નિયંત્રક કયા છે. અનુશાસિતારમ ભગવાનને કયા છે. તો આપણે એ પણ જાણ્યું છે કે ભગવાન જે છે બ્રહ્માંડ ક્ષીરોદકશાહી વિષ્ણુ તરીકે અણુ અણુમાં અને પરમાણુમાં પ્રવેશે છે અને પરમાત્મા તરીકે એટલે એ રીતે લઘુત્તરથી લઘુત્તર એટલે સૂક્ષ્મ સ્વરૂપે ભગવાન અણુ અણુ અને પરમાણુમાં પ્રવેશ કરે છે ક્ષીરોદકશાહી વિષ્ણુ તરીકે. એટલે ભગવાને લઘુત્તરથી પણ લઘુત્તમ પણ કયા છે, સૂક્ષ્મ પણ છે એટલે જોઈ શકાતા નથી, પણ લઘુ હોવા છતાં પણ તેઓ સર્વવ્યાપી છે. તો આપણી આ સંપૂર્ણ અપૂર્ણ ઇન્દ્રિયોથી પરે છે આ બધું જાણવું. એટલે ભગવાનને સમજવા ભૌતિક કલ્પનાથી પણ પરે છે ભગવાન. એ પછી ભગવાનને ધાતારમ, નાનામાં નાના કરતા પણ નાનું. એ પછી ધાતારમ એટલે કે ધારણ કરનાર, સર્વ વિશાળ ગ્રહો નક્ષત્ર મંડળોને ધારણ કરી રહ્યા છે ભગવાન. આપણે 7મા અધ્યાયમાં પણ જોયું છે. તો આ રીતે આપણે બહુ ડિટેલમાં નહીં જઈએ. 7 વર્ષની વયે ભગવાને ગોવર્ધન પર્વતને પણ ઉપાડ્યો હતો. અને આ બધું કેવું આપણી વિચાર શક્તિની બહાર છે. આપણા ગ્રહો જે છે, સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, આ બધા ગ્રહો અવકાશમાં તરી રહ્યા છે, પણ એ ભગવાનની શક્તિથી ભગવાન ધારણ કરી રહ્યા છે. ભગવાનની શક્તિથી આ બધું ચાલી રહ્યું છે. એટલે ભગવાને ધાતારમ કયા છે. એ પછી આવે છે રૂપમ, હંમેશા વ્યક્તિ સ્વરૂપે ભગવાન હંમેશા રહેલા છે. એટલા માટે ભગવાનને અચિંત્ય અકલ્પનીય કયા છે. ભગવાન હંમેશા એક વ્યક્તિ છે, નહીં કે બ્રહ્મ પ્રકાશ શૂન્યમાં ભળી જવાનું. ભગવાન વ્યક્તિ રૂપે છે અને ભગવાનને આપણે સાકાર રૂપમાં, વ્યક્તિ રૂપમાં આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. એ પછી ભગવાનને કયા છે આદિત્ય વર્ણમ, સૂર્યની સાથે સરખાવ્યા છે ભગવાનને. હંમેશા ભગવાન સૂર્યની જેમ પ્રકાશિત છે. ભગવાનને સૂર્યની સાથે સરખાવેલા છે. એ પછી તમસઃ પ્રસ્થાત, ગુણાતીત, આ ભૌતિક પ્રકૃતિથી પરે છે. એટલે ભગવાનને ગુણાતીત કયા છે. અંધકારમાંથી બહાર લાવે છે. તમસ એટલે અંધકાર, અને ભગવાન જે છે આપણને અજ્ઞાન રૂપી અંધકારમાંથી બહાર લાવે છે. અને ભૌતિક પ્રકૃતિથી પણ ભગવાન પરે છે, ગુણોથી પણ પરે છે. પ્રકૃતિના ગુણો પણ ભગવાનને અસર કરતા નથી. એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. તો એટલા માટે ભગવાનને અહીંયા તમસઃ પ્રસ્થાત કયા છે. આ જે ઉપર આપણે શ્લોક જોયો એનું આ ડિટેલમાં વર્ણન આપેલું છે. આપણે આવા ભગવાનને સમજવા જેટલા બુદ્ધિમાન અવશ્ય થવું જોઈએ. અને ભાગવતમમાં જે કહેવામાં આવ્યું છે તેનો સ્વીકાર કરી, એના સિદ્ધાંતોનું પાલન કરી અને વ્યક્તિ રૂપે રહેલા ભગવાનને આપણે પામવાની કોશિશ કરવી જોઈએ. પછી કોઈ પણ સ્વરૂપ હોય, રામ હોય, નારાયણ હોય, કૃષ્ણ હોય, તો ભગવાનનું ચિંતન આપણે કરવું જોઈએ. બ્રહ્માજી અહીંયા ધ્યાન કરી રહ્યા છે ભગવાનનું, અને સર્વ દેવતાઓ પણ ભગવાનનું ધ્યાન કરી રહ્યા છે. અહીંયા પણ ભગવાન જે શિવજી જે છે એ માતા પાર્વતીને રુદ્ર ગીતા સંભળાવી રહ્યા છે. ખૂબ સરસ જ્ઞાન આપી રહ્યા છે માતા પાર્વતીને. 10મો શ્લોક છે. ભગવાન કહી રહ્યા છે, મૃત્યુ સમયે જે મનુષ્ય પોતાના પ્રાણને 2 ભમરની વચ્ચે
સ્થિર કરીને યોગ બળે અવિચળ મનથી પૂર્ણ ભક્તિ સહ પરમેશ્વરના સ્મરણમાં પોતાને પરોવી દે છે તે નિશ્ચિતપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પામે છે. તો હવેના બધા જે પણ શ્લોક છે એ બધા જે હાયર લેવલના ઉચ્ચ યોગીઓ જે હોય ને એના માટે ભગવાને કહેલા છે. આપણે બધા ગૃહસ્થીઓ છીએ એટલે હવે આ બધું જે છે ને ભગવાને અષ્ટાંગ યોગ પણ 6થા અધ્યાયમાં સમજાવેલો હતો, પણ આ જે અષ્ટાંગ યોગ તો અર્જુનજીને પણ અઘરો લાગેલો, તો આપણે તો આ કરી ન શકીએ. અને ત્યારે પણ ભગવાને કહેલું અર્જુનજીને કે અભ્યાસ યોગ યુક્તેન, તો અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા આ શક્ય છે, પરંતુ આપણે આ બધા ગૃહસ્થીઓ માટે ભગવાને ભક્તિ યોગ આપ્યો છે. અને જે સંન્યાસ લઈ અને આ જે બધા આ યોગીઓ જે હાયર લેવલના ઉચ્ચ યોગીઓ જે હોય છે એ બધા યોગી મૃત્યુ સમય જે મનુષ્ય એટલે એ બધા યોગી જે છે ને એ બે પ્રાણને બે ભંવરની વચ્ચે સ્થિર કરી અને યોગ બળે અવિચળ મનથી પૂર્ણ ભક્તિ સહ પરમેશ્વરનું ધ્યાન કરે છે. અને પછી ભગવાન આગળના શ્લોકમાં કહે છે કે જેઓ વેદોના જાણકાર છે, જેઓ ઓમકારનું ઉચ્ચારણ કરે છે, તે જ્યાં હાયર લેવલના ઉચ્ચ યોગીઓ હોય ને એ પ્રાણને બ્રહ્મરંધ્રમાં લઈ આવે અને પછી ઓમકારનું ઉચ્ચારણ કરે. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે કે આ ઓમકારના ઉચ્ચારણ સાથે જે દેહ છોડે છે એ બધા મુનિઓ જે હોય છે એ દિવ્ય લોકને પામી શકે છે અને સિદ્ધિને પામી શકે છે, પૂર્ણતાને પ્રાપ્ત કરી શકે છે. આ બે શ્લોક દ્વારા ભગવાન એવું કહી રહ્યા છે. હવે આપણે જે છીએ અત્યારે પણ આપણે ઘણી જગ્યાએ ચક્રોને બેલેન્સ કરવા માટેનું મેડિટેશન અને યોગ પદ્ધતિના ક્લાસ ચલાવવામાં આવે છે. ઓમનું ઉચ્ચારણ તો હવે લગભગ બધા ડેઈલી યોગા ક્લાસમાં પણ થતું હોય છે. ઓમ જે છે ને એ ભગવાનનું શબ્દ ધ્વનિ સ્વરૂપ છે અને ભગવાનનું પ્રતિનિધિત્વ ઓમ જે છે એ કરે છે. આપણે જોયું છે કે કોઈ પણ જે મંત્ર હોય એ ઓમથી શરૂ થતો હોય છે. તો અહીં પણ ભગવાન કહે છે કે એનું લેવલ એકદમ જે ચક્રોનું બેલેન્સ કરે, બધા જે મુનિઓ હોય જે હાયર લેવલના ઉચ્ચ યોગીઓ હોય ને એ બધા ચક્રોનું બેલેન્સ કરી અને પછી બ્રહ્મરંધ્રમાં લઈ આવતા હોય છે પ્રાણને. અને જે ઇન્દ્રિયો જે હોય છે એને પણ જેને કહેવાય ને કે બધી ઇન્દ્રિયોમાંથી પણ પ્રાણ શક્તિને ખેંચી લઈ અને પછી પ્રાણને બ્રહ્મરંધ્ર સુધીમાં લઈ આવે. તો ઇન્દ્રિય ભોગના જે પણ બધા દ્વારો જે છે એ બંધ કરી અને પછી પ્રાણને બ્રહ્મરંધ્રમાં લઈ અને પછી દેહ છોડે એવા. એટલે આ બધા જે ઉચ્ચ મુનિઓ ને આવા ઉચ્ચ યોગીઓ હોય ને એને ઈચ્છા મૃત્યુ પણ એ લોકો કરી શકે. તો હવે આ બધા શ્લોક છે ને હવે પછીના એ બધા ભગવાન એમના એ બધા યોગીઓ માટે સમજાવી રહ્યા છે. તો આ રીતે સ્થિર કરે પ્રાણને બ્રહ્મરંધ્રમાં અને પછી પ્રાણને બહાર કાઢે. તો આ બધા યુગ માટે આ બધું વ્યવહારું નથી. પ્રભુપાદ તો કહે છે કે આવો કોઈ પણ પ્રયોગ આપણે ગૃહસ્થીઓએ કરવો જોઈએ નહીં. તો આ રીતે ભગવાન આપણને કહી રહ્યા છે બે શ્લોક દ્વારા. 13મો શ્લોક જે છે એ ભગવાન 12મો અને 13મા શ્લોકમાં ભગવાન કે છે સમસ્ત ઇન્દ્રિયોના કાર્યોથી વિરક્તિને યોગની સ્થિતિ યોગ ધારણા કહેવામાં આવે છે. ને ઇન્દ્રિયોના બધા દ્વારો બંધ કરવા તથા મનને હૃદયમાં અને પ્રાણને મસ્તકના શિખર પર અર્થાત બ્રહ્મરંધ્રમાં કેન્દ્રિત કરીને મનુષ્ય પોતાને યોગમાં પ્રસ્થાપિત કરે છે. અને આ યોગાભ્યાસમાં સ્થિત થયા પછી તથા અક્ષરોના પરમ સંયોજન ઓમકારનું ઉચ્ચારણ કરતા રહી જો કોઈ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ચિંતન કરે છે અને દેહનો ત્યાગ કરે છે તો તે નિશ્ચિતપણે દિવ્ય લોકમાં જાય છે. તો મૃત્યુ સમયે ઓમકારનું ઉચ્ચારણ અને આવા યોગીઓ અને સંન્યાસીઓ શરીર છોડતી વખતે જો કૃષ્ણનો વિચાર કરે અને ઓમકારનું ઉચ્ચારણ કરી ભગવાનનું ચિંતન કરતા રહી પ્રાણ છોડે છે તો એ દિવ્ય લોકમાં જઈ શકે છે અને ઈચ્છા મૃત્યુ પણ કરી શકે છે. બાકી શુદ્ધ ભક્તો હોય એ આવી સાધના કરતા નથી. ભક્તિમાં ભક્તો જે છે ને એ અનન્ય ભક્તિ કરી અને વૈકુંઠમાં જાય છે. આપણે બધા ગૃહસ્થીઓ છે, આપણે ભક્તિ યોગમાં સંલગ્ન થવાનું છે. તો ભક્તો જે છે
કેમ કે નિરંતર ભગવાનની ભક્તિ કરીને આપણે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું નામ અંત સમયે ભગવાનની કૃપાથી જો લઈ શકીએ તો એ બેસ્ટ છે. આપણે ગૃહસ્થીઓ માટે ભગવાને એ જે પહેલા 2 શ્લોક, ત્રીજો અને ચોથો શ્લોક જે આપણને કહ્યું, ભગવાને અંત સમયે ભગવાનને યાદ કરવા, અને ભગવાને બીજું પણ કીધું કે જે ભાવનું સ્મરણ કરે છે એ ભાવને મનુષ્ય પ્રાપ્ત કરે છે. એટલે 2 પોઈન્ટ જે છે ને એ મહત્વના હતા આપણા ગૃહસ્થીઓ માટે. અને ભગવાન આ ઉચ્ચ યોગીઓ અને મુનિઓ માટે કહી રહ્યા છે શ્લોકમાં. તો આપણે અંત સમયે ભગવાનનું નામ સ્મરણ યાદ કરી શકીએ, ભગવાનને રોજ પ્રાર્થના કરવાની કે અંત સમયે આપણે ભગવાનનું નામ લઈ શકીએ, એવો ઉચ્ચ જીવ આપણે બની શકીએ, એવી પ્રાર્થના આપણે જરૂર રોજ ભગવાનને કરી શકીએ. તો આ ભક્તિ યોગ જે છે એ ખૂબ જરૂરી છે આપણા ગૃહસ્થીઓ માટે. ભક્તિ યોગ કીધો છે ભગવાને, અને ભગવાનની ભક્તિ કરી અને પછી આપણે ભગવાનની સાથેનો સંબંધ જે છે આપણે ગાઢ કરવાનો છે. આપણે આ જે ભગવાને આ શ્લોકમાં બધું કહ્યું એ આપણે કરી શકવાના નથી. તો આપણે આ બધું વર્ણન જે કર્યું, ભગવાન આ બધા જે 7 ચક્ર, યોગ, ઓમ જાપ અને ભાવના અને સંતોષનો ત્યાગ, આ બધું જે મનને હૃદયમાં સ્થિર કરી, હૃદય પર મનને સ્થિર કરી અને પછી ઓમનો ઉચ્ચારણ કરી, આ બધું ઉચ્ચ લેવલના જે યોગીઓ જે છે એ બધું કરી શકે છે. અને કેટલા વર્ષોની પ્રેક્ટિસ પછી આ લેવલ આવી શકે છે આવું, અને પણ આપણે ગૃહસ્થીઓ આ કરી શકતા નથી. આપણે ભક્તો માટે ભગવાને ખૂબ સરસ ભક્તિ યોગ બતાવ્યો છે. તો અનન્ય ભાવે આપણે ભક્તિ કરવાની છે ભગવાનનું. ખૂબ સરસ આપણે 12મા અધ્યાયમાં આપણે લેવલ 1માં પણ જોઈ ગયા છીએ કે ભગવાને કેટલા બધા ઓપ્શન આપ્યા છે આપણને ગૃહસ્થીઓ માટે. ખૂબ સરસ. પહેલું તો ભગવાને કહ્યું તું અનન્ય ભક્તિ કરવી, પછી બીજું ભગવાને કીધું તું કે તું એ પણ ન કરી શકે તો તું વિધિ વિધાનોનું પાલન કર, એ પછી એ પણ ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. એ પછી ભગવાને કહ્યું તું કે એ પણ ન કરી શકે તો તું સર્વ કર્મોના ફળનો ત્યાગ કર. અને એ પછી એ ન કરી શકે તો તું ધ્યાન કરવાની કોશિશ કર, અને એ પણ ન થાય તો જ્ઞાન લેવાની કોશિશ કર. જ્ઞાન પ્રાપ્ત કરી અને તું મારી પાસે પહોંચવા સુધીનો રસ્તો અપનાવ. આ બધા ઘણા બધા ઓપ્શન ભગવાને લેવલ બતાવેલા 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં. તો આ બધું ખૂબ સરસ આપણને ભગવાને બતાવ્યું છે અને કહ્યું છે. તો આ રીતે આપણે આવતીકાલે અહીંયા આપણે અધ્યાય 8 ને વિરામ આપીએ છીએ. આવતીકાલે આપણે બીજા શ્લોકો આગળના જોઈશું. તો ખૂબ સરસ રીતે ભગવાને મૃત્યુનું સાયન્સ, આપણા મૃત્યુને પણ સુધારવું જોઈએ એ ભગવાને બતાવેલું છે આ અધ્યાયમાં. ખૂબ સરસ અધ્યાય છે. તો આજે આપણે અહીંયા વિરામ લઈએ છીએ. વંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્ય વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી.